विद्यार्थी मित्रों फरी एक वक्त आप सर्वे ओम पब्लिक स्कूल चणासमा रेलवे जी आप ऑनलाइन क्लास शुरू करें हार्दिक स्वागत करूच। हमें आप नीचा एक चैप्टर अंदर नीचा एक गुणधर्मो अंदर अगर प्रथम द्वितीय एम बे गुणधर्मो विषय की चर्चा कर चुका है जे ते लास्ट विडियो में जो हे। हमें एम आगे आप नीचा एक गुणधर्मो में गुणधर्म नंबर त्रण के नियम नंबर त्रण आप अभ्यास करवा जा रहा छे। तो पहला तो विद्यार्थी मित्रों नियम नंबर त्रण शू है तो कि नीचा एक नी कोई एक हार के स्तंभ ना दरेक घटक ने अचलांक के वरे गुणता मरता नवा नीचा एक मूल्य मूल नीचा एक करता के गणों थाय छे। अहीं आपने मूल नीचा एक करता के गणों मूल्य मळवानुं छे। एटले पहला तो आपणे वात करीए फरीथी के नीचा एक नी कोई एक हार कोई एक हार ना दरेक घटक આપણે જે તમે જોયું કે નિચાયની અંદર 2+2 અને 3+3 જેવા નિચાયો આપણે અભ્યાસ કરવાના છે તો એની અંદર પ્રથમ હાર દ્વિતીય અને તૃતીય હાર હોય શકે અને પ્રથમ સ્તંભ દ્વિતીય સ્તંભ અને તૃતીય સ્તંભ એ ત્યાં ત્રણ સ્તંભ હોય શકે તો દરેકની અંદર ઘટકો જો 2+2 હશે તો બે ઘટકો હશે અને 3+3 હશે તો ત્રણ ઘટકો હશે તો દરેક ઘટકને અચળાંક k વડે ગુણતા આપણે કોઈ એક હારને કે સ્તંભને જ્યારે k વડે ગુણશું तो जे नवो निचायक मळशे ए निचायक नुं मूल्य मूळ निचायक करता केटला गणुं थशे के गणुं थशे एवुं आपणने आ नियम कहे छे। हवे आपणे नियमनो संकेत जोई लईए तो नियमनो संकेत छे आर आई टेन्स टू के आर आई। अहींया आई नो मतलब आई ना संदर्भे छे के जे आपणे हारनी संख्या होय के प्रथम क्रमनी द्वितीय क्रमनी तृतीय क्रमनी जे क्रम हो क्रम आप आई वाले दर्शावानो प्रयत्न कर्यो छे। आपने जान नथी के कयो होय शके तो प्रथम होय द्वितीय तृतीय होय के जे पण क्रम होय ए क्रम आपणे अहीं दर्शावानो रहेशे। तो आर आई टेन्स टू के आर आई अथवा तो सी आई टेन्स टू के सी आई संकेत वडे आपणे दाखलामां आनो उपयोग करवाना छे संकेत तरीके। हवे आपणे आगळ दाखलामां पण एक जनरल लई लीधुं एक यादृच्छिक रीते कोई एक निचायक लई लीधो अने निचायकनुं मूल्य शोधवानो प्रयत्न कर्यो। तो हवे आपणे आ नियमने साबिती आपवी होय साबिती साथे आपणे स्वीकारवो होय तो पहेला आपणे जोई लईए के उदाहरण लईए ए नी ने निचायक आपे छे जेना प्रथम घटक जे प्रथम हारना सभ्य छे एमां छे 3 - 4 ने 5 द्वितीय हार नी अंदर 1 1 - 2 तृतीय हार मां 2 3 ने 1 तो आ निचायकनुं मूल्य आपणे आगळ पण शोधी लीधुं। फरी एक वखत जोई लईए तो मानक में एट्ले के एनुं आपणे मूल्य शोधवाना छे तो प्रथम घटक हवे आपणे मूल्य शोधवा माटेनी जे सिस्टम छे जे पद्धति छे ए वारंवार रिपीट थईली होवाने थोड़ी स्पीड राखी आपणे तो अहींया 3 राखीशुं तो 1 * 1 = 1 અને 3 * 6 એટલે માઇનસ માઇનસ પ્લસ પ્લસ 6 અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે તો પ્લસ 4 અને માઇનસ 4 ને સંગત જે ઉચ્ચ ચાક હોય તો 1 * 1 એટલે 1 તો 2 * માઇનસ 2 એટલે પ્લસ 4 તો 1 + 4 અહીંયા 5 થઈ જશે આગળ 5 તો પ્લસ 5 અહીંયા 3 એટલે 3 અને 2 એકા 2 એટલે 3 - 2 તો હવે જો 1 + 6 એટલે 7 7 તરી 21 અહીંયા 1 + 4 5 5 6 20 અહીંયા 3 - 2 એટલે 1 1 * 5 એટલે 5 એટલે 21 * 20 + 5 તો આપણને જવાબ મળશે 46 જે આગળ આપણે જોઈ લીધું। હવે જોઈએ કે નીચાની કોઈ એક હાર ચલો આપણે વિદ્યાર્થી મિત્રો એક હાર પસંદ કરી લઈએ કે આપણે દ્વિતીય હાર પસંદ કરીએ તો દ્વિતીય હાર ને દરેક ઘટક ને અચળાંક k k તરીકે આપણે કોઈ પણ પસંદ કરી લઈએ માન લઈએ કે આપણે k બરાબર 3 લઈએ તો બીજી હારમાં દરેક ઘટક ને 3 વડે ગુણતા તો બીજી આના દરેક ઘટકને 3 વડે ગુણતા એટલે આના માટેનો સંદર્ભ આપણે તમને વાત કરી હતી સંકેતમાં મારે આ વસ્તુ દર્શાવી હોય તો કાઈને સંદર્ભમાં હું આ લખીશ r2 tends to અહીંયા બીજી આના દરેક ઘટકને 3 તો તેની કિંમત 3 આવી ગઈ તો 3 r2 tends to 3 r2 મતલબ કે બીજા નંબરની હાર અને દરેક ઘટકને 3 વડે ગુણવા પડશે તો એ જે આપણે નીચાઈ ગણ બનશે આપણે એનું નામ આપી દઈએ b તો b નીચાઈ શું બનશે 3 - 4 અને 5 એમાં કોઈ ફરક પડશે નહીં પરંતુ અહીંયા 3 વડે ગુણીએ
કોઈ હાર
के स्तंभना दरेक घटक ने अचरण के वरे गुणी अन्य हार के स्तंभना अनुरूप घटकों में उमेरता निश्चयक मूल्य बदलाशे नहीं। बहु महत्वनो अने सारो एवो नियम के मोटा भागना देखा मैं जे आपणे उपयोग करवाना छीए। खास अहीं ध्यान आपजो कि निश्चयकनी कोई हार के स्तंभना दरेक घटक ने अचरांक के वरे गुणी अचरांक के वरे जे आपणे गुणवानो नियम त्रण बीजा नंबर केवल गुणी पशी अन्य हार के स्तंभना अनुरूप बहु महत्वनो शू अनुरूप घटकों में निश्चयकनुं मूल्य बदलाशे नहीं। એટલે કે પ્રથમ હારનો પ્રથમ ઘટક દ્વિતીયના પ્રથમ ઘટક સાથે જ ઉમેરાશે એવું કહેવાનું થાય છે। તો એ આપણે હવે જોઈએ તો એના માટેનો સંકેત તો સંકેત જે આપણે આગળ જોયું આર આઈ ટુ કે આર આઈ એની જગ્યાએ અહીંયા જો બદલાશે આનો સંકેત જરા જોઈ લઈએ કે એક તો પહેલા દરેક ઘટકને અચળ કેવલે ગુણી અન્ય હારમાં ઉમેરતા એટલે અહીંયા આપણે બે લઈશું જેમ કે આઈ ની હારને આપણે કેવલે ગુણી અને જેમી હાર ઉમેરશું તો હવે જેમી હાર બદલાવાની છે તો આર જે ટેન્સ ટુ આર જે પ્લસ કે આર આઈ આવું થશે આર જે ટેન્સ ટુ આર જે પ્લસ કે આર આઈ અથવા તો આપણે સી જે ટેન્સ ટુ સી જે પ્લસ કે સી આઈ આવું આપણે સિમ્બોલિક દર્શાવી શકીએ। હવે વાત કરીએ એને સાબિતીની તો આપણે આ જે નિયમ છે એ નિયમને સાબિત કઈ રીતના કરશું તો એના માટે પહેલા તો આપણે જે કાફી આના પહેલા એક્ઝામ્પલમાં પણ લીધો હોય યાદ છે કે સેંક ને અનુરૂપ નિશ્ચાયક પસંદ કર્યો ને એ નિશ્ચાયકનું મૂલ્ય માના કેવાય આપણને કેટલું મળી ગયું છે 46 મળી ગયું છે। કઈ રીતના સુધી આપણે એકવાર સમજાવી લીધા વારંવાર રિપીટ કરવાની જરૂર નથી। હવે વાત કરીએ તો આ જે ટેન્સ આર જે પ્લસ કે આર આઈ નો ઉપયોગ કરીએ એટલે કે નીચેની કોઈ હારના દરેક ઘટકને અચળ કેવળ ગુણી તો બીજી હારના દરેક ઘટકને આપણે ત્રણ વડે ગુણી બીજી હારના દરેક ઘટકને ત્રણ વડે ગુણી ત્રીજી હારના અનુરૂપ ઘટકો ઉમેરતા શું થશે તો એને આપણે સંકેત વગર દર્શાવી જો બીજી હારના દરેક ઘટકને ત્રણ વડે ગુણી ત્રીજી હાર ઉમેરીએ ખાસ વિદ્યાર્થી મિત્રો અહીંયા બદલાવ ત્રીજી હારમાં આવશે એટલે કે આર થ્રી ટેન્સ ટુ આર થ્રી પ્લસ કેટલા વડે ગુણ્યા થ્રી વડે 3 r 2 એટલે કે r 3 r 3 3 r 2 બીજા નંબરની આને 3 વડે ગુણીને r 3 માં આપણે એડ કરવાથી r 3 જે r હશે એમાં બદલાવ આવશે હવે વાત કરીએ કેવો બદલાવ આવશે એની તો એની નીચે એક આપણે બીજો લઈએ તો 3 - 5 એમને મળશે પહેલી આ સાથે કોઈ બદલાવ આવશે નહીં બીજામાં જોઈએ તો 1 1 - 2 બીજી આરમાં એમ જ છે એમાં પણ બીજો કોઈ બદલાવ નથી ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો અહીંયા બીજી આરને કેવળે ગુણી અને ત્રીજી આરમાં એડ કરવાનો એટલે બીજી આરનો કોઈ તફાવત આવશે નહીં કોઈ ફરક પડશે નહીં બીજી આર બદલાશે નહીં બદલાશે ફક્ત ત્રીજી આર આપી છે 2 3 અને 1 હવે ખાસ ધ્યાન આપજો બીજી આરના પ્રથમ ઘટકને આપણે 3 વડે ગુણી તો આ 3 3 - 6 થાય તો આ 3 અહીંયા 2 માં એડ થાય તો 3 વત્તા 2 એટલે અહીંયા આવી જશે 5 ફરીથી જોઈ લો 3 1 3 3 વત્તા 2 એટલે 5 બીજી આને ફરી પાછું જુઓ 3 1 3 3 વત્તા 3 6 -2 ગુણે 3 એટલે 3 - 2 - 6 -6 એડ કરશું -5 તો અહીંયા 5 6 - 5 એવો આપણને બીજી આના ઘટકો મળશે। હવે આપણે એનું મૂલ્ય શોધવાનો પ્રયત્ન કરીએ મૂલ્ય કેટલું થાય તો એ મૂલ્ય શોધવા માટે જોઈએ તો માનાંકમાં બી અહીંયા પ્રથમ ઘટક 3 એના અનુરૂપ જે ઘટકો છે એનું ઉપનિચાયકના ઘટકોનો ડાયરેક્ટ ગુણાકાર કરીએ તો 1 - 5 એટલે -5 વત્તા 6 2 12 -2 અને -2 ના કારણે +12 થશે તો -5 - 6 2 12 -2 તો +4 થઈ જશે ઓકે। બીજું હવે એને ઉપનિચાયકના ઘટકો 1 - 5 તો -5 - -5 5 - 2 -2 +5 એટલે 5 2 10 થઈ જશે। હવે વાત કરીએ 5 ની તો +5 કૌંસમાં 6 1 6 1 અને -5 1 5 તો વાત કરીએ હવે 12 - 5 એટલે 7 7 - 7 = 21
और यहाँ 10 माइनस 5 इधर 5, 5 गुना 4, 5 गुना 4 इधर 5 चौ 20, 6 माइनस 5, 100 माइनस 5 इधर जैसे 1, 1 गुना 5 इधर 5 इधर 5, 21 होता 20 होता 5, इधर फरी बात कुछ चलता है, इधर मानन में b इज इक्वल टू मानन में a, मानन में b इज इक्वल टू માનંગ માં એ જો માનંગ માં એની કિંમત આપણે 46 46 આવે જ્યારે માનંગ માં બીની વેલ્યુ પણ 46 46 આવે જોરો ઇધર ઇનો ફરી વગર આપણે નજર માર દઈએ નિયમ નંબર 4 ઉપર કે નિચાક ની કોઈ હાર કે સ્તંભના દરેક ઘટકને અચળાંક કે વરે ગુણી અન્ય હાર કે સ્તંભના અનુરૂપ ઘટકોમાં ઉમેરતા નિચાક નું મૂલ્ય બદલાશે નહીં તો એનો સંકેત r જે ટેન્સ ટુ r જે પ્લસ કે ri અથવા c જે ટેન્સ ટુ c જે પ્લસ KCI, ओके? અહીંયા આર આઈ ને આપણે કેવળ ગુણી આર જે માં એડ કરીશું તો આર જે આલાઈ જે આર હશે બદલાશે ઓકે અહીંયા આર જે આર માં તફાવત કે ફેરફાર આવશે કોઈ યાંત્રિક નિચાઈ પર આપણે આ નિયમની સાબિતી આપવા આપણે કરીએ તો એનો આપણે મૂલ્ય શોધ્યો 46 અને બીજી આર ના દરેક ઘટકને 3 વડે ગુણી ત્રીજી આર ના અનુરૂપ ઘટકમાં ઉમેરતા ત્રીજી આના અનુરૂપ ઘટકમાં મેં ટા તો અહીંયા ફેરફાર જે આરમાં થશે એ પહેલાં લઈશું આ થ્રીમાં ખાસ વિદ્યાર્થી મિત્રો જે આરમાં એડ કરશું એ રીતે આર અહીંયા લખીશું પહેલાં આર થ્રી ટેન્સ ટુ આર થ્રી પ્લસ થ્રી આર ટુ બીજા નંબરની આરના દરેક ઘટકને 3 વડે ગુણી ત્રીજા નંબરની આરમાં ઉમેરતા ત્રીજા નંબરની આરમાં જ ફેરફાર થશે હવે નવો નિશ્ચયક આપણને બી મળશે અને બી નીચે કેવું મળશે તો 3 માઇનસ અને 5 પ્રથમ આરમાં કોઈ ફરક નહીં પડે 1 1 માઇનસ 2 બીજી આરમાં કોઈ ફરક નહીં પડે પણ બીજી આરની અંદર જો 2 3 અને 1 છે એની જગ્યાએ 5 6 અને માઇનસ 5 એવો જવાબ આવશે કઈ રીતે તો કે 3 એકા 3 વત્તા 2 5 3 એકા 3 વત્તા 3 એટલે 6 માઇનસ 2 ગુણ્યા અહીંયા 3 તો માઇનસ 6 વત્તા 1 તો માઇનસ 6 વત્તા 1 એટલે માઇનસ 5 राइट है 5 6 माइनस 5 मसे હવે એનો આપણે નિશ્ચયક નું મૂલ્ય શોધવાની પદ્ધતિ જે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ એનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીએ તો આપણને અહીંયા 3 ના અનુરૂપ નિશ્ચયક માઇનસ 5 વત્તા 12 4 ના અનુરૂપ નિશ્ચયક માઇનસ 5 વત્તા 10 5 ના અનુરૂપ નિશ્ચયક 6 માઇનસ 5 એનું મૂલ્ય મળશે તો છેલ્લે આપણે 12 માઇનસ 5 એટલે 7 એટલે 21 10 માઇનસ 5 એટલે 5 6 20 અને 6 માઇનસ 5 એટલે 1 ગુણ્યા 5 અહીંયા 5 21 વત્તા 20 વત્તા 5 એટલે 46 46 આપણને જવાબ મળશે તો એ આપણને મળશે બી અને બી નો જે નિશ્ચયક એનું મૂલ્ય છે માનંગમાં બી બરાબર માનંગમાં એ થશે એટલે કે આપણે જે છે નિશ્ચયકનું મૂલ્ય બદલાશે નહીં આ નિયમ ખાસ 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 વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કારણ કે મોટાભાગના એક્ઝામ્પલમાં આ નિયમનો ઉપયોગ આપણે કરવાના છીએ ખાસ યાદ રાખી લેજો નિશ્ચયકની કોઈ હાર કે સ્તંભના દરેકે દરેક ઘટકને અચળાંક કે વડે ગુણી અન્ય હારના અનુરૂપ ઘટકોમાં ઉમેરતા નિશ્ચયકનું મૂલ્ય બદલાશે નહીં આને ક્રિયા તમે સ્તંભ ઉપર પણ કરી શકો અથવા તો હાર ઉપર કરી શકો છો પણ ખાસ અનુરૂપ ઘટકો અને એનો સંકેત આપણે ભૂલશું નહીં તો વિદ્યાર્થી મિત્રો એક વખત નજર મારી